નમસ્કાર મિત્રો, સ્વાદ સંહિતામાં આપનું સ્વાગત છે. અત્યારે આમળાની સિઝન ચાલી રહી છે. આમળામાં ઘણા જ વિટામિન્સ છે, પરંતુ આપણને એ ભાવતા નથી. આજે હું તમને આમળાની એવી 2 વાનગી બતાવીશ જે નાના મોટા સૌને ભાવશે. આમળાને ધોઈને કટિંગ કરી લેવા. અમે એને થળિયા સાથે કટિંગ કર્યા છે. તમે એને તમને યોગ્ય લાગે એ રીતે કટિંગ કરી શકો છો. આપણે 500 ગ્રામ આમળા લીધા છે. હવે એમાં 1 લીંબુનો રસ મેળવીશું. આપણે પહેલી આઈટમમાં લીંબુનો રસ, મીઠું અને જીરું પાવડર વાપર્યો છે. બીજી વાનગીમાં આ જ આથેલા આમળામાંથી અડધા આમળા વાપરીશું, જેમાં અજમો પાવડર, ખાંડ, જીરું પાવડર, લીંબુ રસ, સંચર અને લાલ મરચું પાવડર વાપર્યો છે. 1 ચમચી મીઠું અને 1 ચમચી જીરું પાવડર નાખ્યો છે. જેને આ રીતે હલાવીને આપણે 2 દિવસ રહેવા દઈશું. આમળા થઈ ગયા છે. હવે એને આ રીતે નાની નાની ચીરીઓ કરી અને એના ઠળિયા આપણે કાઢી લઈશું. આમળા સરસ અથાઈ ગયા છે, માટે એમાંથી ફટાફટ ચીરી છૂટી થઈ જશે. આ આમળાને તમે લીલા ખાવા હોય તો ફ્રીજમાં રાખીને ખાઈ શકો છો, અથવા તો તમે એને તડકામાં સૂકવીને મુખવાસ બનાવી શકો છો. આપણે અથાયેલા અડધા આમળાનો બીજો મુખવાસ બનાવીશું, જેમાં 1 ચમચી અજમો પાવડર, 4 ચમચી સુગર, 1 ચમચી જીરું પાવડર, 1 લીંબુનો રસ, આમાં અમે ઘરે સંચળ અને મરચું પાવડર મિક્સ કરેલું છે, જે 1 ચમચી નાખ્યું છે, અને એક્સ્ટ્રા 1 ચમચી લાલ મરચું પાવડર નાખ્યો છે. અને એ બધું આપણે હલાવીને મિક્સ કરી લઈએ. મિત્રો, આને તમે લીલા જ ખાઈ શકો છો, અને જો તમારે વધારે રાખવા હોય તો 1-2 દિવસ એને તડકે મૂકી અને તમે એને ફ્રીજમાં મૂકી શકો છો. મિત્રો, આ બંને વાનગી એટલી ટેસ્ટી છે કે તમને વારે વારે ખાવાનું મન થશે. મિત્રો, આમળા વાળ અને ચામડી માટે ખૂબ જ લાભકારક છે. ઉપરાંત એ ઘણા બધા રોગોમાં ઔષધિ જેવું કામ કરે છે. આમળા શરીરના દોષોને મળ દ્વારા બહાર કાઢવામાં મદદ કરે છે. પાચન સંબંધી રોગોમાં પણ લાભકારક છે. હવે ઉઠો અને આમળા લઈ આવો. સિઝન પૂરી થવા આવી છે, અને જો બંને વાનગીઓ સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો.